કેમ છો બધા? લાસ્ટ લેક્ચરમાં આપણે જે બધા એક્ઝામ્પલ સોલ્વ કરેલા ત્યાંથી હવે આપણે આગળ એક્ઝામ્પલ સોલ્વ કરીશું. તો લેટ અસ સ્ટાર્ટ વિથ ધ નેક્સ્ટ એક્ઝામ્પલ. કદાચ આ એક્ઝામ્પલ્સ આપણે લાસ્ટ છોડેલું. સો પાર્ટિકલ ઇઝ થ્રોન vertically upward. So direction is vertical. If its velocity at half of maximum height is 10 meter per second, then maximum height attained by it. So now if we consider particle. So particle is thrown vertically upward. So it reaches the maximum height. So if I say suppose maximum height, that is h. So its velocity at half of maximum height is 10 meter per second. So suppose at height h by 2, that velocity is given v is equal to 10 meter per second. And find out maximum height. જો maximum height find કરવી હોય તો maximum height નો ઇક્વેશન શું છે? તો કે આપણે ફાઇન્ડ ઇક્વેશન યુઝ કરવું h is equal to u square by 2g. h is equal to u square by 2g. શું કામ? તો કે ફાઇનલ વેલોસિટી v કેવી આવશે? 0. તો નાવ ઇનિશિયલ વેલોસિટી u આપણને જો ખબર હોય તો આપણને આ હાઈટ મળી જાય. હવે આપણને u ખબર નથી તો u ફાઇન્ડ કરો. તો u ફાઇન્ડ કઈ રીતે કરીશું? તો કે આપણને જે આપ્યું હોય ડેટા, આપણે ડેટા શું આપ્યું છે? યસ, તો ઇટ ઇઝ ગિવન when height is equal to h by 2, velocity is 10 meter per second. તો ઇક્વેશન શું આવશે? તો કે v square is equal to u square plus 2gh. how થાય? u square plus 2gh or v square is equal to u square. ડિરેક્શન ડાઉનવર્ડ આવશે એટલે આ કેવું આવશે? માઇનસ, પણ અત્યારે આપણે એને ભૂલી જઈએ. બરાબર. તો સપોઝ v સ્ક્વેર, અહીંયા પેલો વેલોસિટી કેટલી આપી છે? 10. 10 સ્ક્વેર u શું આવશે? ઇનિશિયલ વેલોસિટી આપણને ખબર નથી, તો u સ્ક્વેર, અને આ પ્લસ છે એની જગ્યાએ એને શું લઈ લેશું? માઇનસ 2g h. h ની જગ્યાએ શું આવશે? તો વેલોસિટી 10 ક્યારે છે? તો કે when h is equal to h by 2. તો આપણે અહીંયા લખી નાખીએ h is equal to h by 2. બરાબર. તો આમાં આપણે u સ્ક્વેર ની વેલ્યુ મૂકી શકીએ. તો કે u સ્ક્વેર ની વેલ્યુ કેટલી આવશે? u સ્ક્વેર અહીંથી જો તો u સ્ક્વેર શું છે? 2gh. તો આ કેટલું થશે? 2g કેપિટલ h હવે લખીએ માઇનસ gh. આ કેટલું વધશે? gh. તો h કેટલું મળશે? 10 મીટર. તો આન્સર શું આવશે? 10 મીટર. ક્લિયર? આપણે નેક્સ્ટ એક્ઝામ્પલ તરફ જશું. So stone is shot straight upward with speed of 20 meter per second from a tower of 20 meter height. So first consider, suppose tower of 200 meter height. So height of the tower is given, that is h, 200 meter. Stone is thrown straight upward with 20 meter per second. So 20 meter per second from a tower. The speed with which it strike the ground. ઓકે, પેલા સ્ટોન છે એની એકચ્યુઅલ મોશન વિચારો. આપણને શું પૂછ્યું છે? તો કે આની, તો કે આનું એકચ્યુઅલ મોશન વિચારો કે પેલા ક્યાં જશે? ઉપર. પછી કેવું આવશે? તો કે રેસ્ટ પોઝિશનમાં. અને પછી કેવું આવશે? તો કે નીચે. તો કે જ્યારે નીચે પહોંચશે ત્યારે એની ફાઇનલ વેલોસિટી કેટલી છે? સ્પીડ with which it strike the ground approximately. અહીંયા જ્યારે ટચ કરશે ત્યારે એની સ્પીડ કેવી હશે? તો આપણે ઓબ્જેક્ટની મોશન જો વિચારીએ તો આની મોશન આપણે કેવી લઈ શકીએ? તો કે જ્યારે ટચ કરશે ત્યારે એની મોશન કેવી છે? ડાઉનવર્ડ. તો આપણે ડાઉનવર્ડ મોશનને કેટલી લઈએ? તો કે પોઝિટિવ. બરાબર. તો સપોઝ ડાઉનવર્ડ મોશન પોઝિટિવ લઈએ તો આપણું ઇક્વેશન છે, આપણને v ખબર હોય, u ખબર હોય, h ખબર હોય, તો આપણે ફાઇનલ ઇક્વેશન શું આવશે? તો કે v સ્ક્વેર is equal to u square plus 2gh. આપણે શું કામ પ્લસ લીધું? તો કે ઓબ્જેક્ટની મોશન ડાઉનવર્ડ અને g કેવું છે? બાઉન્ડવર્ડ.
હવે સપોઝ આપણે u જોઈએ તો u કેટલી આવશે તો u આપી છે 20 પણ કેવી છે અપવર્ડ જો અપવર્ડ હોય અને આપણે एक्चुअल મોશન ડાઉનવર્ડ મોશન ને કેવી લીધી પોઝિટિવ તો વેલોસિટી અપવર્ડ હોય તો આપણે કેવી લેવી પડશે -20 પ્લસ 2g h આપણને કેટલી આપી છે તો કે 200 બરાબર તો આ કેટલું થશે 400 પ્લસ આ કેટલું 200 400 ઇન્ટુ g એટલે 9.81 જો આપણે એપ્રોક્સિમેટલી 10 લઈએ તો આ કેટલું થાય 4000 તો 4400 હવે જો આપણે આન્સર જોઈએ તો 60 65 70 અને 75 જો 60 આન્સર કન્સિડર કરો તો 60 સ્ક્વેર કેટલો થાય 3600 જો 70 ગણો તો કેટલો થાય 4900 તો આપણે વચ્ચે તો આન્સર શું હોવો જોઈએ કે 65 એપ્રોક્સિમેટલી આપણે લઈ શકીએ 65 મીટર પર સેકન્ડ આપણને કીધું છે શું એપ્રોક્સિમેટલી તો 65 મીટર પર સેકન્ડ ક્લિયર તો પહેલા રિયલ સિચ્યુએશન વિચારો ઇક્વેશન મૂકો અને જે ખૂટતું હોય એ અંદર એડ કરો હવે નેક્સ્ટ એક્ઝામ્પલ a body freely falling from rest has velocity v after its fall through the height h. A distance it has to fall down for its velocity to become double. આપણે સપોઝ આનો સ્કેચ બનાવીએ ઓકે a body freely નો મતલબ શું થાય take u is equal to 0 from the rest has velocity v after its fall through the height h. હવે સપોઝ એ h ડિસ્ટન્સ કવર કરે ત્યારે એની વેલોસિટી કેટલી છે v. The distance it has to fall down for its velocity to become double. તો અહીંયા જ્યારે એની વેલોસિટી v હોય તો સેમ સપોઝ એની વેલોસિટી 2v થાય વેલોસિટી કેટલી થાય 2v એના માટે કેટલું નીચે આવું તો ઇનિશિયલ વેલોસિટી u કેવી છે 0 તો u v અને h કયું ઇક્વેશન આવે તો કે v સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ u સ્ક્વેર પ્લસ 2gh તો અહીંયા આપણે શું લઈશું 2gh g કે 2 કોન્સ્ટન્ટ g કોન્સ્ટન્ટ ઇટ મીન્સ h ઇઝ પ્રપોઝનલ ટુ v સ્ક્વેર બરાબર તો આપણે સપોઝ હાઇટ ફાઇન્ડ કરવી હોય તો સપોઝ આપણે આને કેટલી કીધી h x તો આ x અપોન h ઇઝ ઇક્વલ ટુ v2 સ્ક્વેર માઇનસ v1 સ્ક્વેર ફાઇનલ વેલોસિટી અપોન ઇનિશિયલ વેલોસિટી ફાઇનલ કેટલી આપી છે 2v ઇનિશિયલ કેટલી આપી છે v અને એનો હોલ સ્ક્વેર તો v કેન્સલ તો કેટલું આવશે 4 તો x આપણે ફાઇન્ડ શું કરો ધ ડિસ્ટન્સ ઇટ હેઝ ટુ સો x ઇઝ ઇક્વલ ટુ કેટલું થશે 4h આપ્યું છે x ઇઝ ઇક્વલ ટુ 4h b ઇઝ ધ આન્સર તો પહેલા તો સિચ્યુએશન વિચારો ઇક્વેશન સિમ્પ્લિફાઈ કરો જ્યારે જ્યારે રેશિયો લેવાનો હોય ત્યારે ઇક્વેશનને કેવું કરી દેવાનું સિમ્પ્લિફાય પછી એનો રેશિયો લઈએ તો જો ખાલી વેલોસિટી ડબલ કરવા માટે ડિસ્ટન્સ કેટલું જોશે ઓકે 4 ટાઈમ્સ a body sliding on a smooth inclined plane requires 4 seconds to reach the bottom starting from the rest at the top. So suppose a body sliding on a smooth inclined plane require 4 seconds to reach the bottom. એટલે અહીંથી એ મોશન ટોપ થી શરૂઆત કરે ડિસ્ટન્સ સપોઝ કેટલું કવર કરશે s એનો ટાઈમ કેટલો લાગે છે તો કે 4 સેકન્ડ હાઉ મચ ટાઈમ does it take to cover 1/4 distance starting from the rest at the top સપોઝ આનો જે ટોટલ ડિસ્ટન્સ હતું એ હાફ અને આ 1/4 તો એને 1/4 ડિસ્ટન્સ કવર કરતા કેટલો ટાઈમ લાગશે ધેટ ઇઝ ધ ક્વેશ્ચન આ મોશન કેવી થઈ તો કે ઇન્ક્લાઇન્ડ પ્લેન એટલે આમ તો હોરિઝોન્ટલ મોશન જ ગણાય બરાબર તો હોરિઝોન્ટલ મોશન માટે આપણું ઇક્વેશન શું હતું તો કે s ઇઝ ઇક્વલ ટુ u સ્ક્વેર
પ્લસ 2gh, કારણ કે મોશન અને g બંને કેવા છે સેમ ડિરેક્શનમાં. ઇટ મીન્સ s ઇઝ પ્રપોઝનલ ટુ, ફાઇન્ડ શું કરું તો હાઉ મચ ટાઈમ ડઝ ઇટ ટેક, તો આ ઇક્વેશન આવશે નહીં, આપણે તો ટાઈમ જોઈએ છે, તો ટાઈમ માટેનું કયું ઇક્વેશન આવશે, h ઇઝ ઇક્વલ ટુ 1/2 gt સ્ક્વેર, u ઇનિશિયલ રેસ્ટ કેવું થઈ જશે 0, તો આ ઇક્વેશન આ કોન્સ્ટન્ટ, તો ઇટ મીન્સ h is proportional to t square or t is proportional to h. આપણે રેશિયો લઈએ તો t2 by t1 is equal to under root t is proportional to root h, not h. So h2 by h1, તો h2 કેટલી આપણે કીધી છે s by 4 અને h કેટલું છે s, તો અંડર રૂટ 1 by 4 કેટલું થશે 1 by 2, તો t2 is equal to t1 by 2, t1 કેટલું આપ્યું છે 4, તો આ કેટલું થશે 4 by 2, તો આ કેટલું થશે 2 સેકન્ડ. તો જો એનું 1/4 ડિસ્ટન્સ કવર કરતા એને કેટલો ટાઈમ લાગે 2 સેકન્ડ, બરાબર, અને ટોટલ કેટલો લાગે 4, એનો મતલબ કે અત્યારે ઇનિશિયલ ટાઈમ કેવો લાગશે વધારે અને એન્ડમાં ટાઈમ કેવો લાગે ઓછો. ચલો આ એક્ઝામ્પલ હવે જોશું આપણે. અ સ્ટોન ડ્રોપ્ડ ફ્રોમ ધ બિલ્ડિંગ ઓફ h and reaches after t second on earth from the same building, so consider one stone. સપોઝ આપણે h ડ્રો કરીએ, બરાબર, તો આપણે ઇઝીલી આપણને સ્પેસ મળશે. અહીંથી આપણે એક સ્ટોનને થ્રો કરીશું અને અહીં પહોંચતા એને કેટલો ટાઈમ લાગે છે t. From the same building, if two stones are thrown, one upward and other downward. તો સપોઝ અહીંથી આપણે એક સ્ટોનને થ્રો કરીએ તો એ પહેલા ક્યાં જશે અપવર્ડ, અને એક ત્રીજા સ્ટોનને થ્રો કરીએ એ ક્યાં જશે ડાઉનવર્ડ, બરાબર, with same velocity u, અને વેલોસિટી u, આની વેલોસિટી u, અહીંયા વેલોસિટી કેટલી આવશે u કેટલી થશે 0, પણ અહીંયા જે વેલોસિટી હશે એ કઈ ડાયરેક્શનમાં હશે તો કે અપવર્ડ ડિરેક્શનમાં, અહીંયા કેવી હશે ડાઉનવર્ડ ડિરેક્શનમાં. with same velocity u and they reach the earth surface after t1 and t2 second. આને કેટલો ટાઈમ લાગે છે t1 સેકન્ડ, આને કેટલો ટાઈમ લાગે છે t2 સેકન્ડ. then respectively રિલેશન બિટવીન ટી, t1, t2 એના વચ્ચે આપણે ફાઇન્ડ કરવાનું, બરાબર. તો આ દરેક માટે કોમન શું આવશે તો કે દરેક માટે હાઇટ કેવી છે સેમ. તો કે આપણે જો આગળ વિચારીએ તો કે આ ફર્સ્ટ જે બોલ છે એને જે મૂવમેન્ટ કરવાની છે તો કેટલી હાઇટ મૂવમેન્ટ કરવાની છે તો કે h, એ કેટલી થશે તો કે u ઇનિશિયલ વેલોસિટી કેવી છે 0, તો શું આવશે 1/2 gt સ્ક્વેર, બરાબર. હવે સેકન્ડ આપણે વેટ જાય તો સેકન્ડ માટે હાઇટ કેટલી છે તો કે એના માટે હાઇટ તો કેટલી છે h, એની મોશન કેવી છે અપવર્ડ મોશનમાં વેલોસિટી કેવી આવશે તો કે આપણે કન્સિડર કર્યું તો કે ડાઉનવર્ડ મોશન છે આપણે એને કેવી લીધી પોઝિટિવ, હવે અપવર્ડ મોશન છે એને કેવી લેવી પડે નેગેટિવ, તો ઇનિશિયલ જે વેલોસિટી આવશે એ કેવી આવશે તો કે u અને ટાઈમ કેટલો રહેશે તો કે t1, તો કે -u t1 પ્લસ 1/2 g t1 સ્ક્વેર, બરાબર. અને થર્ડ માટે આપણે ઇક્વેશન લખીએ તો થર્ડ માટે ઇનિશિયલ હાઇટ કેટલી છે સેમ, બરાબર, વેલોસિટી ડાઉનવર્ડ તો કે u એ કેવી આવશે પોઝિટિવ, સો u t2 પ્લસ 1/2 g t2 સ્ક્વેર. હવે જો આપણે h કન્સિડર કરો તો h બધા માટે કેવી છે સેમ, તો h ઇઝ ઇક્વલ ટુ 1/2 gt સ્ક્વેર, તો આપણે અહીંયા રિપ્લેસ કરી શકીએ h ઇઝ ઇક્વલ ટુ 1/2 gt સ્ક્વેર, અહીં લખી શકાય h ઇઝ ઇક્વલ ટુ 1/2 gt સ્ક્વેર. હવે તમે જો તો આપણે આ બધામાંથી આપણે શું ખબર તો કે g ને બધું રિમૂવ કરીએ, u રિમૂવ કરી દઈએ તો આપણને શું મળે રિલેશન બિટવીન t1 t એન્ડ t2, બરાબર. તો હવે આપણે એક્સરસાઇઝ કરીએ તો કે આને t1 ને સૂત્રનો કરતા બનાવીએ, બરાબર. તો આ બે સ્ક્વેર છે અને એક સાઈડ લીજીએ તો અહીંયા ઇક્વેશન આપણે લખશું તો ઇક્વેશન કેવું આવશે તો કઈ સપોઝ આપણે ઉપર લખીએ તો કે u
t1 માઇનસ u t1, અહીંયા શું આવશે 1/2 gt સ્ક્વેર માઇનસ 1/2 g t1 સ્ક્વેર, અને આ સેકન્ડ શું આવશે u t2 ઇઝ ઇક્વલ ટુ 1/2 g t સ્ક્વેર માઇનસ 1/2 g t2 સ્ક્વેર, બરાબર. આ જઈએ તો એ માઇનસ આવી જશે, આ કેવો આવી જશે માઇનસ. હવે જો આપણે આને સોલ્વ કરવું હોય તો શું કરી શકાય, તો કે ટેક રેશિયો. રેશિયો લઈએ તો આ શું આવશે, તો કે માઇનસ t1 અપોન t2, અહીંયા શું આવશે 1/2 g કેન્સલ, તો t સ્ક્વેર માઇનસ t1 સ્ક્વેર, અહીંયા શું આવશે t સ્ક્વેર માઇનસ t2 સ્ક્વેર. હવે આને આપણે સિમ્પ્લિફાય કરીએ તો અહીંયા હું શું લખી શકું, તો કે માઇનસ t1 t સ્ક્વેર માઇનસ માઇનસ પ્લસ t1 t2 સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ t સ્ક્વેર t2 માઇનસ t2 t1 સ્ક્વેર. હવે આને આપણે સિમ્પ્લિફાય કરવું તો એક સાઈડ આપણે શું લઈ જવું પડશે t, અને સેકન્ડ સાઈડ શું લઈ જવું પડશે t1 t2. તો જો સિમ્પ્લિફાય કરવા માટે હું અલગ પેન યુઝ કરું સપોઝ, તો એકની ઉપર ઓવરલેપ થશે તો વાંધો આવશે નહીં, બરાબર. તો આપણે સપોઝ અહીંયા માઇનસ t1 t સ્ક્વેર છે, અહીંયા t સ્ક્વેર t2 છે, બરાબર. આ t સ્ક્વેર t2, આ માઇનસ t1 t, તો આપણે આને સપોઝ આપણે આને આ બાજુ લઈ જઈએ તો t સ્ક્વેર t2 અને આ પ્લસ, તો આ શું થશે સપોઝ t1 આપણું જે છે ફર્સ્ટ આપણે આને આ જે છે માઇનસ t1 t સ્ક્વેર અને t1 t સ્ક્વેર એ પ્લસ થઈ જશે પ્લસ t2 t સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ આ માઇનસ t1 એ તો આવી ગયા, અહીંયા શું હતું આ t1 t2 સ્ક્વેર અને આવડો આ જે છે આ બાજુ આવશે એટલે t2 t1 સ્ક્વેર, તો બે કેવા થઈ જશે પ્લસ, તો કે t1 t2 સ્ક્વેર પ્લસ t2 t1 સ્ક્વેર. તો આમાંથી સપોઝ આપણે t સ્ક્વેર કોમન કાઢીએ તો અહીંયા શું વધશે t1 પ્લસ t2, અહીંયા શું આવશે t સ્ક્વેર, અહીંયા શું આવશે t1, અહીંયા છે t2 t1, તો t1 t2 કોમન કાઢશું તો અહીંયા શું આવશે t2, અહીંયા શું આવશે t1, આ બંને કેવા થશે ઉડી જશે. આ શું આવ્યું t સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ t1 t2, t ઇઝ ઇક્વલ ટુ અંડર રૂટ t1 t2, t ઇઝ ઇક્વલ ટુ અંડર રૂટ t1 t2. Okay, so answer is t is equal to under root t1 t2. So by which velocity a ball be projected vertically upward so that a distance covered by it in 5th second is twice distance is covered in 6th second. આમાં શું કીધું છે સપોઝ આપણે ઓબ્જેક્ટને અપવર્ડ ડિરેક્શનમાં થ્રો કરીએ વિથ વર્ટિકલી અપવર્ડ સો દેટ ડિસ્ટન્સ કવર્ડ બાય ઇટ, સપોઝ એ અહીંથી ઉપર પહોંચતા અહીંયા 5th સેકન્ડમાં પહોંચશે અને અહીંયા પછી એ ક્યાં પહોંચશે 6th સેકન્ડમાં, ઓકે ડિસ્ટન્સ કવર્ડ બાય ઇટ ઇન 5th સેકન્ડ, એટલે અહીંયા પહોંચતા એને સપોઝ 4 સેકન્ડ થતી હોય તો આ જે ટાઈમ છે આ ડિસ્ટન્સ એ કેવું આવશે 5th સેકન્ડ, અને આ જે ડિસ્ટન્સ આવશે કેવું આવશે 6th સેકન્ડ. So distance covered by it in 5th second is twice the distance covered by it in 6th second. તો કોઈ પણ મોશન જો અપવર્ડ હોય તો ઇનિશિયલ વેલોસિટી કેવી હોય વધારે, તો સપોઝ અમે જે ડ્રો કર્યું છે એના કરતાં તમારે શું કરવું પડે તો કે અહીંયા સપોઝ આ 4th સેકન્ડમાં હોય તો આ ડિસ્ટન્સ કેવું હશે વધારે ને આ ડિસ્ટન્સ કેવું હશે ઓછું, તો કે આ ડિસ્ટન્સ એને જે કવર કર્યું ડિસ્ટન્સ કવર્ડ ઇન 5th સેકન્ડ and અહીંયા distance covered in 6th second, તો કે distance covered in 6th second આપણે એને કહીએ સપોઝ S5
ઇઝ ઇક્વલ ટુ s6 એવું કીધું, આ ડિસ્ટન્સ કેટલું છે ડબલ, તો મલ્ટીપ્લાય બાય 2, સો s5 ઇઝ ઇક્વલ ટુ 2s6, ઓર યુ કેન s ની જગ્યાએ આપણે શું લખી શકીએ h5 ઇઝ ઇક્વલ ટુ h6. હવે અપવર્ડ મોશન, તો h માટેનું ઇક્વેશન શું હતું આપણું, તો કે ut આ ચાલશે ઇક્વેશન. ક્યુ આવશે ફિફ્થ સેકન્ડ, તો ક્યુ ઇક્વેશન આવે u માઇનસ 1 g બાય 2 2n માઇનસ 1, આ ઇક્વેશન આવે ને, બરાબર. તો આને આપણે ભૂસી નાખશું. તો સમજાઈ ગયું ઇક્વેશનનું શું ઇમ્પોર્ટન્સ છે, બરાબર. જો આપણે ખોટું ઇક્વેશન સિલેક્ટ કરીએ તો શું થાય, પ્રોબ્લેમ થાય. આ 5 માટે લખવું હોય તો બંને માટે યુનિવર્સિટી તો યુ વેલોસિટી કેવી આવશે, સેમ. તો u અપવર્ડ એટલે શું આવે, માઇનસ g બાય 2 ઇન્ટુ ફિફ્થ સેકન્ડ માઇનસ 1 ઇઝ ઇક્વલ ટુ 2 ટાઈમ્સ 6 માટે શું આવશે, u માઇનસ g બાય 2 ઇન્ટુ 6 માઇનસ 1. જો આપણે અહીંયા g 10 મૂકી દઈએ તો આ શું આવશે, તો કે u માઇનસ, તો 2 ઇન્ટુ 5 10 માઇનસ 1 9, 9 ઇન્ટુ 5 તો કેટલું આવશે 45 ઇઝ ઇક્વલ ટુ 2 ટાઈમ્સ u માઇનસ અહીંયા શું આવશે 5, 12 માઇનસ 1 11 માય, તો આ શું આવશે 55. હવે આપણે આને સિમ્પ્લિફાય કરીએ તો અહીંયા ટ્વાઇસ u, અહીંથી આ u આપણે અહીંયા લઈ આવે તો આ શું થઈ જાય માઇનસ u, આ શું થાય 55 ઇન્ટુ શું, તો 110 માઇનસ 45, તો કેટલું આવશે 65u. So u is equal to 65 meter per second. Okay, so here it is in the data, it is given downward but actually it is upward. તો આ જેટલું ડિસ્ટન્સ છે આના કરતાં કેવું હશે, ડબલ, કારણ કે ઇનિશિયલ સ્પીડ કેવી હોય, વધારે, તો ડિસ્ટન્સ શરૂઆતમાં કેવું હોય, વધારે. તો u is equal to 65 meter per second. So water drops fall at regular interval from the tap which is 5 meter above the ground. અત્યારે શું થાય છે, તો કે આ ટેપ છે, પાણીનો નળ, એમાંથી શું થાય, તો કે વોટર ડ્રોપ નીચે આવે છે. અને કેટલી હાઈટ આપી છે એની, 5 મીટર હાઈટ ઉપર આ ટેપ એટલે શું છે, નળ છે. આ ડ્રોપ ઉપરથી ક્યાં આવશે, નીચે, બરાબર. તો મોશન કેવી આવશે, ડાઉનવર્ડ. The third drop is leaving the tap at the instant the first drop touches the ground. The water drops at regular interval. So third drop is leaving the tap at the instant the first drop touches the ground. એટલે first drop છે એ અહીંયા નીચે હશે, અને સપોઝ આપણે કન્સિડર કરીએ તો એ વખતે અહીંયાથી એક જે થર્ડ ડ્રોપ ડ્રો થતું હશે, બરાબર. તો એ ધ થર્ડ ડ્રોપ ઇઝ લિવિંગ ધ ટેપ એટ ધ ઇન્સ્ટન્ટ, ફર્સ્ટ ડ્રોપ નીચે, આ ફર્સ્ટ અહીંયા હશે, આ થર્ડ ક્યાં હશે, ઉપર હશે. ધ હાઉ ફાર ધ ગ્રાઉન્ડ ઇઝ ધ સેકન્ડ ડ્રોપ એટ ધ ઇન્સ્ટન્ટ, અહીંથી બીજું ડ્રોપ એ પડશે, તો પહેલું ડ્રોપ પડશે, પછી બીજું પડશે, એ નીચે જશે, ત્રીજું પડશે, એની શરૂઆત હશે. તો પહેલું ડ્રોપ ક્યાં હશે, નીચે, ત્યારે બીજું ડ્રોપ ક્યાં હશે, વચ્ચે. તો એ વખતે થર્ડ ડ્રોપ ક્યાં હશે, ટોપ ઉપર, બરાબર. તો સપોઝ ફર્સ્ટ ડ્રોપ એ કેટલું ડિસ્ટન્સ કવર કરશે, તો કે h જેટલું, આ કેટલું ડિસ્ટન્સ કવર કરશે, તો કે x જેટલું, આ કેટલું ડિસ્ટન્સ કવર કરશે, તો કે 0. તો આપણે ફાઇન્ડ શું કરવાનું, તો કે હાઉ ફાર ફ્રોમ ધ ગ્રાઉન્ડ ઇઝ ધ સેકન્ડ ડ્રોપ, તો બરાબર. તો આ ડિસ્ટન્સ કેટલું કવર કરશે, x, અને આપણને શું ફાઇન્ડ કરવાનું કીધું, તો કે ગ્રાઉન્ડ થી આ ડિસ્ટન્સ કેટલું હશે, આપણે સપોઝ એને કહીએ d. તો વોટર ડ્રોપ્સ એટ રેગ્યુલર ઇન્ટરવલ, એટલે આપણે શું કન્સિડર કરીએ, તો કે ફર્સ્ટ ડ્રોપ પડે પછી સેકન્ડ ડ્રોપ પડે એના વચ્ચેનો ટાઈમ એ કેટલો હશે, તો કે એઝ્યુમ t, બરાબર. t પછી પાછું સેકન્ડ પછી થર્ડ પડશે તો એનો ટાઈમ કેટલો એઝ્યુમ કરો, તો કે t. તો કે t બે વખત થશે તો ફર્સ્ટ ડ્રોપ નીચે પહોંચશે ત્યારે થર્ડ ક્યાં છે, ઉપર. તો ફર્સ્ટ ડ્રોપ જે ટ્રાવેલ કરશે એને કેટલો ટાઈમ લાગશે, તો કે 2t ટાઈમ લાગે. તો એ વખતે થર્ડ હજી જો પડવાની શરૂઆત થતી હોય તો સેકન્ડ અહીંયા પહોંચશે તો એને કેટલો ટાઈમ લેશે, તો કે ઈ ટાઈમ લેશે t.
તો હવે આપણને ટી ખબર પડી ગઈ, ડિસ્ટન્સ ખબર પડી ગઈ, તેના પરથી ઇક્વેશન આવે બરાબર. અને સ્ટાર્ટ્સ ફ્રોમ ધ રેસ્ટ, તો અહીંયા ઇનિશિયલ વેલોસિટી કેવી લેવાની 0. તો u v અને h એનું કયું ઇક્વેશન આવે તો કે v સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ u સ્ક્વેર પ્લસ 2gh. u 0 લઈએ તો h ઇઝ પ્રપોઝનલ ટુ શું આવશે, આ ઇક્વેશન આવશે, આ નહીં આવે તો આપણે કેવું લેવું પડશે, h ઇઝ ઇક્વલ ટુ ut પ્લસ 1/2 gt સ્ક્વેર બરાબર. તો આ ટાઈમ છે એમાં u કેવો છે 0, તો h કોને પ્રપોઝનલ છે, ટાઈમ. ઇટ મીન્સ h ઇઝ પ્રપોઝનલ ટુ t સ્ક્વેર. અહીં આપણે શું લઈશું, h ઇઝ પ્રપોઝનલ ટુ t સ્ક્વેર. આપણે હવે સપોઝ સેકન્ડ અને ફર્સ્ટ નો શું લઈએ રેશિયો, તો ફર્સ્ટ માં 5 મીટર ડિસ્ટન્સ, સેકન્ડમાં કેટલું ડિસ્ટન્સ છે x, તો x upon 5. તો x એટલે સેકન્ડ કેસ અને ફર્સ્ટ કેસ શું છે 5 મીટર, તો સેકન્ડ કેસમાં ટાઈમ કેટલો આવશે t સ્ક્વેર. આમાં કેટલો ટાઈમ આવશે તો કે 2t સ્ક્વેર. તો t સ્ક્વેર કેન્સલ, તો આ કેટલો આવશે તો કે 1/4. તો x ઇઝ ઇક્વલ ટુ 5/4, તો 1.25 મીટર. આન્સર આવી ગયો, યસ ડી 1.25 મીટર. પણ આ 1.25 મીટર ક્યાંથી આવ્યો તો કે ઉપરથી આવ્યું અને આપણને ક્યાંથી પૂછ્યું છે નીચેથી. તો ડી શું આવશે તો કે ડી ઇઝ ઇક્વલ ટુ 5 માઇનસ એક્સ. આ શું થશે 5 માઇનસ 1.25, તો કેટલું થશે 3.75. આન્સર 3 પોઈન્ટ્સ. આપણે એક્ઝામમાં શું હોય તો કે ઉતાવળ હોય, ઉતાવળમાં જેવું 1.25 આવે 1.25 સામે દેખાય એટલે આપણે શું કરી દઈએ ટીક કરી દઈએ અને પછી ઘરે આવીએ ત્યારે ખબર પડે કે આન્સર શું આવે 3.75. હંમેશા પ્રેઝન્સ ઓફ માઇન્ડ રાખવાનું, શું પૂછ્યું છે એ જોવાનું અને આટલું બધું સ્પીડમાં કરવાનું હોય બરાબર. અને એ કેનાથી આવશે તો કે પ્રેક્ટિસથી. આપણે શું કરવાનું છે તો કે મેક્સિમમ પ્રેક્ટિસ કરવાની છે. તો બલૂન ઇઝ એટ હાઇટ ઓફ 81 મીટર and is ascending upward with velocity of 12 meter per second. બરાબર. તો આ શું આપણને કીધું છે તો કે એક બલૂન છે એ ઉપર જાય છે. તો બલૂન ઇઝ એટ હાઇટ, કેટલી હાઇટ આપણને કીધી છે તો કે બલૂનની હાઇટ આપણને આપી છે 81 મીટર બરાબર. તો સરસ એક્ઝામ્પલ છે, ઇઝ એસેન્ડિંગ અપવર્ડ વિથ વેલોસિટી 12 મીટર પર સેકન્ડ. આપણે એની ઇનિશિયલ વેલોસિટી કેટલી લેશું 12 મીટર પર સેકન્ડ. અ બોડી ઓફ 2 kg weight is dropped from it. આમાંથી આપણને શું કીધું તો કે આ બલૂન છે એમાં એક 2 kg નો ઓબ્જેક્ટ છે, આ ડ્રોપ છે, એને આપણે શું કરીએ નીચે ફેંકીએ છીએ. કેટલું માસ છે એનું 2 kg. સો a body of 2 kg is dropped from it, body will reach the surface of earth in. તો આને ઉપરથી અહીંયા નીચે પહોંચતા કેટલો ટાઈમ લાગશે. તો ટાઈમ જતો હોય આપણને આ h ખબર હોય, અહીંથી સપોઝ 81 મીટર હાઈટ હોય ત્યારે આપણે એને ડ્રોપ કર્યો તો h આપણને ખબર છે, આપણને u ખબર છે, તો ઇક્વેશન કયું આવશે તો કે h ઇઝ ઇક્વલ ટુ ut પ્લસ 1/2 gt સ્ક્વેર. હવે ક્વેશ્ચન થાય કે અહીંયા પ્લસ લેવું માઇનસ લેવું તો શું કરવું પડે તો કે ડિરેક્શન ડિસાઇડ કરો. તો કે ઓબ્જેક્ટની મોશન કેવી છે ડાઉનવર્ડ, તો ડાઉનવર્ડ મોશન કેવી લેવાની પોઝિટિવ. તો આ કેવું આવશે પોઝિટિવ. પણ જેવું મોશન ડાઉનવર્ડ લઈએ તો u ઓટોમેટિક કેવું થઈ જાય અપવર્ડ એટલે નેગેટિવ. તો આ કેવું આવશે. હવે આપણે સપોઝ ઓબ્જેક્ટ કન્સિડર કરો તો ઓબ્જેક્ટ આ હાઈટ છે એ કેટલી છે તો કે 81 મીટર. તો કે 81 u કેટલી આવશે તો કે -12 ઇન્ટુ ટી આપણે ફાઇન્ડ કરવાનું છે પ્લસ 1/2 જી ટી સ્ક્વેર બરાબર. તો આ શું થઈ ગયું ક્વાડ્રેટિક ઇક્વેશન. જી ની વેલ્યુ આપણે કેટલી લઈએ સપોઝ એપ્રોક્સિમેટલી લઈએ તો 10. તો આ કેટલું થશે તો કે 5t સ્ક્વેર -12t -81 ઇઝ ઇક્વલ ટુ 0 બરાબર. જો આને આપણે સિમ્પ્લિફાય કરીએ તો ઇક્વેશન કયું આવશે તો કે t ઇઝ ઇક્વલ ટુ -b. આપણું ઇક્વેશન છે ને ક્વાડ્રેટિક ઇક્વેશનના રૂટ માટેનું શું છે -b પ્લસ ઓર માઇનસ b સ્ક્વેર -4ac અપોન 2a. તો આપણે મેથેમેટિક્સ ઇન ફિઝિક્સમાં ભણીશું.
બરાબર. તો આ કેટલું આવશે માઇનસ માઇનસ, તો કે કેવું થઈ જશે માઇનસ માઇનસ 12 પ્લસ એક વખત પ્લસ લેશું એક વખત માઇનસ લેશું બી સ્ક્વેર, તો કે માઇનસ 12 નો સ્ક્વેર માઇનસ 4a અને સી એ કેટલું છે 81 અપોન અપોન 2a 2 into 5. આને આપણે સિમ્પ્લિફાઈ કરીશું, આ કેટલું થશે 12 પ્લસ ઓર માઇનસ બી સ્ક્વેર એટલે કેટલું થાય 144, ઓકે 144 પ્લસ 20 into 81, so 81, so 1620 અપોન કેટલું થશે 10. આને આપણે સિમ્પ્લિફાઈ કરશું તો એક આન્સર આવશે પ્લસ અને એક માઇનસ, તો આ વેલ્યુ કેવી આવશે વધારે આવશે. જો એ વેલ્યુ વધારે આવે તો એ હોઈ શકે નહીં, તો આપણે કઈ લેવી પડે તો કે પ્લસ વાળી વેલ્યુ. તો 12 પ્લસ, તો 12 બાય 10 કરો તો કેટલું થશે 1.2, અને આ વેલ્યુ કેવી છે ઘણી વધારે, તો શું આન્સર હોઈ શકે બરાબર. તો આને સિમ્પ્લિફાઈ કરશો તો આ 16 અને આ 144, 12 એટલે 144 બરાબર. તો એપ્રોક્સિમેટલી 150 લો અને 1600 કન્સિડર કરો તો આ કેટલું થશે, તો કે 60 અહીંયા થશે તમારું 46 ને ઉપર આવશે આ તમારું થશે, પહેલા આવશે 4 6 7 અને આવશે 1764, સો 1764 આનું રૂટ, તો 1600 હોય તો કેટલું આવે 40 બરાબર. 1600 હોય તો કેટલું આવે 40, અને સપોઝ અથવા 40 કરતા કેવું હશે થોડુંક વધારે, તો 40 બાય કરો તો 40 બાય 10, આન્સર કેટલો આવશે 40 બાય 10 એટલે કેટલું થશે 4, તો 4 સેકન્ડ કરતા વધારે, અને આ 1.2 એડ કરો એટલે 4 પ્લસ 1.2, તો આન્સર શું હોવો જોઈએ તો કે 5.4 સેકન્ડ. ગેસિંગ સપોઝ આપણે શું કર્યું તો કે 1760, તો આનો આપણે 1600 હોત તો અંડર રૂટ કેટલું આવત, તો કે એનો આન્સર આવત 40 બાય 10 કર્યું તો કેટલું આવ્યું 4, તો 4 સેકન્ડ કરતા વધારે, અને આ 12 બાય 10 કરો તો કેટલું થયું 1.2, તો 1.2 અને 4 5.2 એના કરતા વધારે તો કેટલું આવે 5.4. આવું ગેસિંગ થી આપણે કરવું પડશે બરાબર. એક્ઝેક્ટ ગણી શકાય પણ કેલ્ક્યુલેટર આપણી પાસે હોય નહીં. So particle is dropped under gravity from rest from height h and it travels a distance of 9h by 25 in last second. આ શું કીધું આપણને તો કે પાર્ટિકલ ઉપરથી ક્યાં આવે છે નીચે, એની હાઈટ કેટલી આપી છે આપણને h બરાબર. સપોઝ આપણે કલર ચેન્જ કરી દઈએ, સારો એ છે. તો ટ્રાવેલ અ ડિસ્ટન્સ 9h by 20 ઇન લાસ્ટ સેકન્ડ. હવે સપોઝ આ પાર્ટિકલને ઉપરથી નીચે આવતા કેટલી સેકન્ડ લાગે છે n સેકન્ડ, તો કે nth સેકન્ડમાં એ કેટલું ડિસ્ટન્સ કવર કરશે 9h by 25, તેની હાઈટ કેટલી હશે. હવે સપોઝ જો એ n સેકન્ડમાં નીચે આવતો હોય અને nth સેકન્ડમાં આટલું ડિસ્ટન્સ કવર કરતો હોય તો આપણી પાસે કયું ઇક્વેશન આવે તો કે h અને પાર્ટિકલ ઇઝ ડ્રોપ, તો u શું આવશે 0, તો h માટે શું લખી શકીએ કે h ઇઝ ઇક્વલ ટુ 1/2 gn સ્ક્વેર, કારણ કે કેટલો ટાઈમ લીધો t, તો gn સ્ક્વેર, અને આપણે શું કહીશું u કેવું આવશે 0, અને સેકન્ડ આપણું ઇક્વેશન તો tth સેકન્ડમાં એટલે nth સેકન્ડમાં જે એને ડિસ્ટન્સ કરવાનું હોય hn, એનું ઇક્વેશન શું u0, તો શું આવશે g by 2n minus 1 nth સેકન્ડમાં. તો આ ડિસ્ટન્સ કેટલું કવર કરે છે તો કે આપણને આપી દીધું કેટલું આપ્યું છે 9h by 25, તો h એટલે શું આવશે 1/2 gn સ્ક્વેર, તો આપણે અહીંયા લખીએ સપોઝ 9 by 25 1/2 gn સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ અહીંયા g by 2n minus 1 આવું થાય બરાબર. તો આ ઇક્વેશનમાં આપણે સપોઝ g by 2 કેન્સલ કરી દો
આ શું થશે 9/25n². તો આ ઇક્વેશન શું આવશે તો કે 9n² ઇઝ ઇક્વલ ટુ 25 ઇન્ટુ 2 50n માઇનસ 25. આ ઇક્વેશન સિમ્પ્લિફાય ઇક્વેશન ક્વાડ્રેટિક ઇક્વેશન 9n² માઇનસ 50n પ્લસ 25 ઇઝ ઇક્વલ ટુ 0. તો આમાંથી આપણને શું મળશે તો કે n મળશે. તો કે n ની વેલ્યુ મળી જાય. n ની વેલ્યુ આપણે અહીંયાથી અહીં પહોંચતા એટલે આપણને ઓટોમેટિક શું મળી જાય તો કે શું હાઇટ h. અહીંયા આપણે n મૂકી દઈએ એટલે આપણને શું મળી જાય હાઇટ h. આને સિમ્પ્લિફાય કરશો આનું આપણે ઇક્વેશન હમણાં સોલ્વ કર્યું હતું એ આપણે યુઝ કરી શકીએ 9n². બરાબર. તો 9 એટલે આ કેટલું થાય 25 ઇન્ટુ 9 225. તો 225 અહીંયા આપણે 50 લઈ આવ્યા હોય. બરાબર. તો 225 અને અહીંયા 50 તો બેને લઈ આવો તો એ તો આપણને કાંઈ ન ખબર પડતી હોય તો આપણું ઇક્વેશન છે જ આપણે એ કયું ઇક્વેશન આવશે તો કે માઇનસ બી પ્લસ ઓર માઇનસ b². તો એ કેટલું થશે 2500 પ્લસ 4a અને c કેટલું આવશે 25 અપોન 2a કેટલું થશે 18. આ શું થશે 15 પ્લસ ઓર માઇનસ તો આ કેટલું આવ્યું છે 4a કેટલું હતું 9 તો 36 ઇન્ટુ 25 તો 25 ઇન્ટુ 36 અને સોલ્વ કરશો એટલે તમને આન્સર મળશે. બરાબર. આન્સર મળશે એટલે n ની વેલ્યુ આવશે. n ની વેલ્યુ આપણને જે મળે એ વેલ્યુ આપણે અહીંયા મૂકવાની છે. બરાબર. તો આ કેટલું છે 5. આ જી 5 અને 10/5. બરાબર. અને અહીંયા તો કે n ની વેલ્યુ કેટલી આવશે તો કે આપણને મળશે આને સોલ્વ કરશો એટલે તમને મળશે 5 સેકન્ડ. બરાબર. તો 5 સેકન્ડ અહીંયા મૂકો તમે તો આ કેટલું 25 ઇન્ટુ 5 તો 120. અને g ની વેલ્યુ જો આપણે 10 લઈએ અહીંયા શું ખરેખર લેવું જોઈએ આપણે g 1/2 9.8 ઇન્ટુ 25. 9.8 ની જગ્યાએ આપણે સપોઝ 10 લઈએ તો 5 ઇન્ટુ 25 125 એટલે આન્સર આવશે 122.5. આ તમારે જાતે સોલ્વ કરવાનો અથવા આના ફેક્ટર પાડશો. ફેક્ટર પાડીને તમને સીધી t ની વેલ્યુ કેટલી આવી જશે 5. બરાબર. તો ઓકે. થોડું કન્ફ્યુઝન રહેતું હશે. બરાબર. આજે એક્ઝામ્પલ ફરીથી સોલ્વ કરશો એટલે કન્ફ્યુઝન બધા તમારા નીકળી જશે. A stone thrown upward with speed u from the top of the tower reaches the ground with velocity 3u. અહીં આપણને શું કીધું છે ઓકે stone thrown upward with speed u from the top of the tower reaches the ground with velocity 3u. તો આ ઉપરથી ક્યાં આવશે નીચે અને જ્યારે ગ્રાઉન્ડ પહોંચશે ત્યારે એની વેલોસિટી કેટલી આપી છે 3 અને ટાવરની હાઇટ આપી ફ્રોમ ધ ટોપ ઓફ ધ ટાવર. સપોઝ ટોપ ઓફ ધ ટાવર કેટલું છે h. ધ હાઇટ ઓફ ધ ટાવર ઇઝ તો આપણે h જ ફાઇન્ડ કરવાની. તો આપણે ફાઇનલ વેલોસિટી ખબર હોય u ખબર હોય ઇનિશિયલ હોય અને h ખબર હોય તો કયું ઇક્વેશન આવે તો કે v² ઇઝ ઇક્વલ ટુ u². હવે ક્વેશ્ચન આવશે પ્લસ કે માઇનસ. તો આપણી મોશન કેવી છે ઓબ્જેક્ટની 3u માટે ડાઉનવર્ડ. તો આ ડાઉનવર્ડ એટલે g કેવું આવશે ડાઉનવર્ડ. તો g ડાઉનવર્ડ તો u² પ્લસ અહીંયા શું થશે 2gh. બરાબર. તો આ શું આવશે v² કેટલી આપી છે આપણને 3u² માઇનસ આ u એકચ્યુઅલી u કેવી છે તો કે અપવર્ડ એટલે કેવી લેવી પડે માઇનસ. એનો સ્ક્વેર કરશો તો માઇનસ u² એ કેવો આવશે પ્લસ જ આવશે. તો આ શું આવશે u² અપોન 2g ઇઝ ઇક્વલ ટુ h. આ 3u². તો 9u² એટલે 8u² ડિવાઇડ બાય 2 તો કેટલું આવશે 4u²/g ઇઝ ઇક્વલ ટુ h. તો 4u²/g ઇઝ ઇક્વલ ટુ h. આન્સર આવશે 4u²/g. ડન. So stone dropped from top of the tower touches the ground in 4 seconds. બરાબર. તો આપણને શું કીધું ઓકે stone dropped from the top of the tower touches the ground in 4 seconds. Then height of the tower ટાઈમ આપ્યો હોય h તો શું આવે
ડાઉનવર્ડ મોશન h ઇઝ ઇક્વલ ટુ 1/2 gt સ્ક્વેર. આ 1/2 g એપ્રોક્સિમેટલી 10 ટાઈમ ઇન 4 સેકન્ડ તો કેટલું થશે 16 તો કેટલી હશે 80 મીટર. તો હાઇટ કેટલી હશે 80 મીટર. તો જનરલી આવા એક્ઝામ્પલ સિમ્પલ ટેક્સ્ટબુકના એક્ઝામ્પલ આવા હશે બરાબર. તો આપણે એવા કરતા કેવા હશે અઘરા હશે. તો નેક્સ્ટ એક્ઝામ્પલ, a body released from a gate height and falls freely towards a body is released from the gate and falls freely towards the earth. Okay, so now consider a body falls freely. Freely નો મતલબ શું થાય u0 falls freely towards the earth. Another body is released from the same height. બંનેની હાઈટ કેવી લેવાની બધાની સેમ. freely same height exactly 1 second later. એટલે આ ડ્રોપ થઈ ગયું એના 1 સેકન્ડ પછી આપણે આને ડ્રોપ કરશું. The separation between two balls 2 seconds after the release of second body. તો આ સેકન્ડ બોડી છે એ 2 સેકન્ડમાં ક્યાં આવશે નીચે. તો આ કેટલો ટાઈમ લેશે t is equal to 2 સેકન્ડ. તો એનું ડિસ્ટન્સ આપણે લઈએ સપોઝ h2. તો આ બોડી છે એના કરતાં વહેલા રિલીઝ થઈ ગયું તો એ ક્યાં હશે એના કરતાં નીચે હશે એને આપણે કહી દઈએ h1. તો આના વચ્ચેનું ડિસ્ટન્સ કેટલું હશે એ આપણે ફાઇન્ડ કરવાનું છે. આ ડિસ્ટન્સ s. તો ડિસ્ટન્સ s કેટલું થાય તો કે h1 minus h2. h1 falls freely તો ઇક્વેશન શું આવશે તો કે 1/2 g t સ્ક્વેર. તો આ ટાઈમ જો તો આને અહીંથી અહીંયા ડ્રોપ થતા કેટલો ટાઈમ લાગે t 2 સેકન્ડ. તો આને કેટલો ટાઈમ થયો હશે તો કે એના આપણે ડ્રોપ કેટલું 1 સેકન્ડ પછી ડ્રોપ કર્યું હતું તો આ કેટલો ટાઈમ લાગશે તો કે આને 3 સેકન્ડ થાય. કારણ કે આથી અહીંયા પહોંચતા એને 2 સેકન્ડ થાય. આને આની વચ્ચે 1 મિનિટનો સમય છે તો ટાઈમ કેટલો લાગશે 3 સેકન્ડ. તો અહીંયા શું આવશે 3 સ્ક્વેર માઇનસ 1/2 g બેમાં કોમન આવશે કોમન અને અહીંયા ટાઈમ કેટલો લાગશે તો કે 2 સ્ક્વેર. તો આ કેટલો આવશે g 10/2 9 minus 4 તો કેટલું હશે 25 એપ્રોક્સિમેટલી. જો g 9.8 લઈએ તો આન્સર શું આવવો જોઈએ 24.5. ક્લિયર. અહીંયા આપણે ઓલમોસ્ટ મટીરિયલના બધા એક્ઝામ્પલ્સ છે એ સોલ્વ કરી નાખ્યા છે બરાબર. હવે આ ચેપ્ટરમાં જે એક્ઝામ્પલ્સ બાકી છે એ એક્ઝામ્પલ્સ છે આપણે અત્યારે સોલ્વ નહીં કરી શકીએ કારણ કે આપણે એમાં ડિફરન્સિએશન ઇન્ટિગ્રેશન આ બધાનો યુઝ કરવાનો છે બરાબર. ઇન્સ્ટન્ટેનિયસના જે એક્ઝામ્પલ્સ છે એ બધામાં આપણે તો આપણે આના પછી આપણે જે ટોપિક લેશું એ શું હશું તો કે મેથેમેટિક્સ ઇન ફિઝિક્સ. તો મેથેમેટિક્સ એન્ડ ફિઝિક્સ ભણશું પછી પાછું આ જ ચેપ્ટરમાં આપણા જે એક્ઝામ્પલ્સ બાકી છે આપણે એ ભણીશું બરાબર. તો હવે પછીનું જે આપણું નેક્સ્ટ લેક્ચર હશે એમાં આપણે શું ભણીશું મેથેમેટિક્સ ઇન ફિઝિક્સ. તો આખા વીકમાં આપણે મેથેમેટિક્સ એન્ડ ફિઝિક્સ છે એ પૂરું કરશું. ઓકે. તો હવે મને વિશ્વાસ છે કે આ બધા એક્ઝામ્પલ્સ છે ડિફિકલ્ટ. તમારે એક એક સ્ટેપ્સ ઉપર શું કરવું પડશે વિચારવું પડશે. વિચારીને બધું લખવું પડશે. તો તમારે શું કરવાનું તો કે આ જ બધા એક્ઝામ્પલ જાતે સોલ્વ કરો. જેટલી ભૂલ થાય છે એ શોધો બરાબર. પછી પાછા બીજે દિવસે સોલ્વ કરશો એટલે ઓટોમેટિક બધા એક્ઝામ્પલ સોલ્વ થઈ જશે. પછી વધારાના એક્ઝામ્પલ ટેક્સ્ટબુકમાંથી ફાઇન્ડ કરી અને સોલ્વ કરો. આપણા મટીરિયલમાં પણ થોડા એક્ઝામ્પલ્સ છે એ પણ તમે સોલ્વ કરો. તો આ વીકમાં આપણો જે ટાર્ગેટ હશે એ શું હશે તો કે મેથેમેટિક્સ એન્ડ ફિઝિક્સ ભણવાનું શીખવાનું અને આ ચેપ્ટર્સના એક્ઝામ્પલની SBS ની મેક્સિમમ પ્રેક્ટિસ કરવાની બરાબર. એટલે આ ચેપ્ટર છે કેવું થઈ જશે સ્ટ્રોંગ થઈ જશે. ઓકે. સો થેન્ક યુ વેરી મચ.